અમદાવાદમાં પોલીસે નશાયુક્ત કપ સિરપ ઝડપી પાડી છે। પોલીસે 4.15 લાખની કિંમતની 2520 બોટલ ઝડપી પાડી સિરપના જથ્થા સાથે 2 શખ્સોની ધરપકડ કરાઈ છે। પ્રદીપ કનોજિયા અને રાકેશ ગજેરાની ધરપકડ કરાઈ છે। ચાંગોદર પોલીસે અન્ય 3 આરોપીઓની પણ શોધખોળ હાથ ધરી છે। તો ફરી એકવાર કપ સિરપ પકડાઈ છે અને નશાયુક્ત કપ સિરપ પકડાઈ છે। પોલીસે નશાયુક્ત કપ સિરપ ઝડપી પાડી અને 3 આરોપીઓની શોધખોળ હાથ ધરી છે। તો સિરપના જથ્થા સાથે 2 શખ્સોની ધરપકડ થઈ છે।